તેલમાં ઉમેરી તળતા નીચેથી સફેદ ઉજળી ઉપરથી એકદમ કલરફુલ નાના રમકડા જેવી ક્રિસ્પી અને હાથમાં લઈ પ્રેસ કરતા જ એકદમ ભૂકો થઈ જાય તેવી તો ફરસી આ છે ચોખાની વડીઓ। તો જો પાપડ વણવાની કંટાળાજનક રીત કે પછી ચોખાની પાપડી મમરી ખાઈ અને થાક્યા હો ને તો ચોખાનો લોટ દળાવ્યા વગર કે પછી પાપડ ખાર કે બેકિંગ સોડાનો ઉપયોગ કર્યા વગર ફૂલી અને ફરસી બને તેવી ચોખાની વડીઓ આખું વરસ સાચવી શકાય તે બનાવવાની પરફેક્ટ માપ સાથેની નવી સહેલી રીત બતાવું। સાથે જ આજે વડીઓ પાડવાની 3 અલગ અલગ ઘરેલું રીત પણ બતાવીશ। પછી વર્ષભર ગમે ત્યારે ચોખાની આ વાડીઓ તળી અને ચા સાથે નાસ્તામાં કે પછી લંચ બોક્સમાં બાળકોથી લઈ મોટા બધાને ભાવે અને મહેમાન આવે ને તો પણ કંઈક અવનવું લાગે। જોતા જ મોંમાં મૂકવાનું મન થઈ જાય ને વળી બેકિંગ સોડા કે પાપડ ખાર વગરની એકદમ ફરસી ચોખાની વડીઓ બનાવવા માટે અહીં આપણે ઘરની કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું। ટોટલ 2 કપ ખીચડિયા ચોખા જે હું પરિમલ રાઈસ વાપરું છું ને તે લીધા છે, જે વજનમાં 250 ગ્રામ છે। માપ પ્રમાણે ચોખા બાઉલની અંદર ઉમેરી દેવાના। હવે ચોખા ડૂબે ને એટલું ચોખ્ખું પાણી ઉમેરી ચોખાને ઘસી અને સાફ કરી લેવાના। ખીચડિયા ચોખાના બદલે જીરાસર, કૃષ્ણકમોદ, કોલમ ટૂંકમાં બાસમતી સિવાય બીજા કોઈ પણ ચોખા વાપરી શકાય છે। ચોખા સાફ કરતા ઘસી ડોળો થયેલું પાણીને કાઢી લઈશું અને આ રીતે લગભગ 2 થી 3 વખત પાણીથી સાફ કર્યા પછી સાફ થયેલા ચોખા ડૂબી જાય ને તેટલું ચોખ્ખું પાણી ઉમેરી દેવાનું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી 5 કલાક માટે ચોખા પલાળવા દેવાના। આશરે 5 કલાક પલાળ્યા પછી જોઈ શકાય છે કે ચોખા એકદમ પલળી ગયા છે। આ ચોખાને પાણીમાંથી નિતારી લઈ અને મિક્સરના ઊંડા જારમાં ઉમેરી દેવાના છે। બધા ચોખા જારમાં ઉમેરાઈ જાય ને ત્યાર પછી પીસાઈને એટલું એટલે કે 1 કપ જેટલું અત્યારે પાણી ઉમેરી દેવાનું છે, જે આપણે આગળ માપમાં પણ ગણશું। હવે ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું। પીસ્યા પછી અહીં જોઈ શકાય છે કે બનેલું ચોખાનું બેટર છે ને તે એકદમ સ્મૂથ પીસ્યું છે। વડી બનાવવા માટે આવું સ્મૂથ બેટર છે ને તે પીસવાનું। હવે વડી બનાવવાની શરૂઆત કરવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈમાં બનાવેલું આ ચોખાનું બેટર ઉમેરી દેવાનું અને વડીનું આ બેટર બાફવા માટે પીસેલા બેટરમાં જે વાટકી ચોખા લીધા હતા ને તે વાટકીના માપ પ્રમાણે 1 વાટકી પાણી પીસવા સમયે ઉમેરેલું છે। તો હવે આ જ વાટકીથી મેઝર કરતા જઈ અને 7 વાટકી પાણી ઉમેરવાનું છે। અહીં 2 વાટકી ચોખા સામે પાણીનું પરફેક્ટ માપ કહું ને તો ટોટલ 8 વાટકી પાણી ઉમેરવાનું, એટલે કે લીધેલા ચોખાથી 4 ગણું પાણી ઉમેરવું જરૂરી છે, તો જ પરફેક્ટ ચોખાનું ખીચું બનશે। ચોખાના માપ પ્રમાણે પાણી ઉમેર્યા પછી બેટરમાં 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ ઉમેરશું, સાથે 1 ટીસ્પૂન મીઠું ઉમેરી દેવાનું। અહીં જો જીરું ઉમેરવું હોય ને તો તે પણ 1 ટીસ્પૂન ઉમેરવાનું। હવે આ કઢાઈને લઈ ગેસની મીડિયમ ફ્લેમ પર ગોઠવી દઈએ। તુરંત જ આ મિશ્રણને સતત મિક્સ કરવાનું ચાલુ કરવાનું। આજે આપણે બેકિંગ સોડા વગર કે પાપડ ખાર વગર ચોખાની વડીઓ વર્ષભર સાચવી શકાય ને તેવી બનાવીએ છીએ, તો આ વડી ફરસી બનાવવાની આ એક અલગ જ નવી રીત છે। ચોખાના બેટરને સતત મિક્સ કરી આપણે જેમ ખાંડવીનું મિશ્રણ ચલાવી અને ઘાટું કરીએ છીએ ને બસ એ જ રીતે ચોખાના મિશ્રણને થીક કરવાનું છે, પરંતુ હા પાપડના ખીચા જેટલું થીક નહીં બનાવવાનું। માટે ગેસની મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા 1.5 મિનિટ થવા લાગશે ને એટલે ઓટોમેટિક આ મિશ્રણ કઢાઈમાં નીચે બેસવા લાગે તેવો અનુભવ સાથે ઘાટું પણ થવા લાગશે। તો કઢાઈમાં છેક નીચેથી ચલાવતા જવાનું જેથી આ મિશ્રણ ચીપકે નહીં। અહીં જોઈ શકો છો કે અંદાજે વધારે 2 મિનિટ પછી એકદમ ઘાટા થયેલા મિશ્રણને ફટાફટ સમય બગાડ્યા વગર ગેસની મીડિયમ ફ્લેમ રાખતા જ સતત ચલાવતું જવાનું છે અને ચલાવવામાં સ્પીડ વધારવાની, જેથી આ મિશ્રણમાં ક્યાંય લમ્સ ના પડે અને મિશ્રણ એકદમ સ્મૂથ બને। હા, અહીં જોતાં તમને એવું લાગશે કે આ મિશ્રણ લમ્સવાળું બન્યું છે, પરંતુ જેમ જેમ મિક્સ કરતા જઈશું ને તેમ મિશ્રણમાંથી બધા લમ્સ નીકળી જશે અને એકદમ સ્મૂથ મિશ્રણ બની જશે। અહીં તે પણ તમે વધારે 1.5 મિનિટ પછી આ જોઈ શકો છો, મિશ્રણ ઘાટું થયું છે અને ગાંઠા વગરનું સ્મૂથ બન્યું છે। હવે આ મિશ્રણ કેટલું ઘાટું કરવાનું ને એ પણ તમને બતાવું। તો તવેથામાં લીધેલું મિશ્રણ છે ને તે ઇઝીલી આ રીતે નીચે પડી જાય ને બસ એટલું જ ઘાટું કરવાનું અને આ સમયે કઢાઈની ફ્લેમ છે ને હવે લો કરી દેવાની અને કઢાઈને ઢાંકણ ઢાંકી 5 મિનિટ સુધી આ બનેલા વડીના ખીચાને એકદમ સરસ ચડવા દઈશું, જેથી સ્ટીમ થઈ અંદર સુધી આ મિશ્રણ પાકી જાય।
એ દરમિયાન આજે આપણે વડી એકદમ સહેલાઈથી ઘરે બનાવી છે ને, તો તેની હું તમને 3 રીત બતાવીશ. પહેલી રીતમાં આપણે સેવ ગાંઠિયા પાડવાનું મશીન જે દરેકના ઘરમાં હોય ને તે લીધું છે. આ સંચામાં આપણે ચકરી પાડવાની પ્લેટ લેવાની, તેમાંથી વડી કેમ બનાવી શકાય ને તે પણ બતાવીશ. એ સિવાય અહીં મેં કેકનું આઈસિંગ માટે વપરાતો કોન અને તેનો મોલ્ડ અને સાથે પ્લાસ્ટિકની શીટ લીધી છે. તેના વડે આ વડી એકદમ સહેલાઈથી પાડી શકાય છે, પરંતુ આ બધાના ઘરમાં નથી હોતી. તો આ બેમાંથી ગમે તે એક રીતે તમે વડી પાડી શકો છો. અને એ સિવાય એકદમ ઇઝી ત્રીજી રીત છે ને, તે હું વડી પાડવા સમયે બતાવીશ. અહીં હવે સેવ પાડવાના સંચામાં થોડું એવું તેલ લગાવી દઈશું, જેથી બનેલું ખીચું છે ને તે તેમાં ચીપકે નહીં. એ જ રીતે ચકરીની પ્લેટમાં પણ તેલ લગાવી લેવાનું. આટલું કર્યું ને, એ દરમિયાન બીજી સાઈડ ખીચું પણ બફાઈ ગયું છે. ઢાંકણ ખોલી અને ખીચું મિક્સ કરી અહીં જોઈ શકો છો કે ખીચું છે ને તે કઢાઈની દિવાલ છોડવા લાગ્યું છે. આ નિશાની છે પરફેક્ટ ખીચું બનવાની. બસ પરફેક્ટ બનેલા ખીચાની હવે ગેસ બંધ કરી દઈશું અને ખીચું ગરમ છે ને ત્યારે જ આ રીતે સેવ પાડવાના મશીનમાં સમાઈને તેટલું આ ખીચું ઉમેરી દેવાનું. વડી બનાવવા સમયે ચોખાનું આ ખીચું થોડું ગરમ હોવું જરૂરી છે. માટે મશીનમાં સમાય એટલું ખીચું ભર્યા પછી બાકીના ખીચાને યાદ કરી અને ઢાંકી દેવાનું. હવે ચકરીની પ્લેટ લગાવી મશીનને બંધ કરી લેવાનું. અને આ જ રીતે અત્યારે આપણે કેકના આઈસિંગ માટેનો કોન છે ને તેનો મોલ્ડ લઈ અને પ્લાસ્ટિકના કોનમાં સેટ કરી દઈશું. ગ્લાસ પર રાખી આ રીતે કોન ફેલાવી દીધા પછી પ્લાસ્ટિકને હવે ઉપરથી આ રીતે મોલ્ડ કરી ખીચું સમાઈને એટલું ઉમેરી દેવાનું. લગભગ પોણો કોન ભરાય એટલું ખીચું ઉમેર્યા પછી ભરાયેલા કોનને ઉપરથી સહેજ એવો પ્રેસ કરી દેવાનો, જેથી ખીચું નીચે સરકી અને ઉતરી જશે. અને થોડું એવું પ્રેસ કરતા જુઓ, ઇઝીલી મોલ્ડની અંદરથી ખીચું નીકળવા લાગશે. ઘરમાં આખું વરસ સચવાય તેવી ચોખાની વડી બનાવવા માટે તડકો દેવો ખૂબ જ જરૂરી છે. તો આપણે તડકામાં અથવા તો જો તડકો ના આવતો હોય ને તો ઘરમાં પંખાની નીચે પ્લાસ્ટિકની શીટ ઉપર આ રીતે પહેલાં કોનથી વડીઓ પાડવાની શરૂઆત કરશું. શરૂઆતમાં પ્રોપર આ વડીઓ બનાવતા થોડો એવો સમય લાગશે, પરંતુ 2 થી 3 વડીઓ પાડશો ને એટલે આપણને ઓટોમેટિક ગ્રીપ આવી જશે અને એકદમ સરસ અહીં જુઓ વડીઓ પડવા લાગે છે. બહુ મોટી સાઈઝની ના બનાવતા મીડિયમથી નાની સાઈઝની આ રીતે વડીઓ પાડતી જવાની. એક કોનમાં ભરાયેલું ખીચું પૂરી થઈ જાય ને એટલી વડી પાડ્યા પછી હવે બીજી રીતે હું તમને બતાવું ને તો આ સેવ પાડવાના મશીનમાં રાખેલી ચકરીથી મદદથી આ રીતે નાની નાની ચકરી ના બનાવતા પડેલા મિશ્રણને ઉપર તરફ લેતા જઈ અને વડીનો શેપ આપી દેવાનો અને આ મશીનમાંથી વડીઓ બનાવવાની. અહીં તમે જોઈ શકો છો કે કોનના ભરેલા મિશ્રણથી અને સેવ પાડવાના સંચા વડે બંને રીતે એકદમ સરસ વડીઓ બની અને તૈયાર થાય છે. પરંતુ જો આ બેમાંથી એક પણ રીત તમને અનુકૂળ ના આવતી હોય ને તો વાટકીમાં થોડું એવું ખીચું લઈ હાથમાં તેલ લગાવી અને આ રીતે હાથમાં ખીચું લઈ આંગળી અને અંગૂઠાના મદદથી નાની નાની વડીઓ ખીચું ગરમ છે ને ત્યાં જ પાડી લેવાની. આ રીત તો એકદમ સહેલી અને જૂની છે. તો તમને પસંદ હોય ને અને અનુકૂળ હોય ને તે રીતે સહેલાઈથી એકદમ આ વડીઓ બનાવી શકાય છે. પણ બાળકોને તો હંમેશા કલરફુલ અને એટ્રેક્ટિવ વાનગી હોય ને તો જ ખાવાની ભાવે. તો આ વડીઓનું ટેસ્ટમાં તો સરસ બને જ છે, પરંતુ એકદમ કલરફુલ અને બાળકો ખાઈ શકે ને તેવી બનાવવા માટે અહીં મેં અલગ અલગ ફૂડ કલર પાણીમાં ઓગાળી અને લીધા છે. તો બનેલી વડી ઉપર સૌથી પહેલાં થોડો એવો ઓરેન્જ કલર ઇયરબડ્સની મદદથી આ રીતે લગાવી દઈશું. આ રીતે કરવાથી વડીઓ એટલી બધી એટ્રેક્ટિવ થાય છે ને કે બાળકો શું મોટાને પણ જોઈને ખાવાનું મન થઈ જશે. અને જ્યારે આ વડી તળાશે ને ત્યારે તો કલરફુલ વડીઓ એટલી સરસ લાગશે ને કે ના પૂછો વાત. ઓરેન્જ કલર પછી હવે ગ્રીન ફૂડ કલર લઈ તેને પણ આ રીતે વડી પર થોડો થોડો એવો લગાવી લઈશું. અહીં પસંદગી હોય ને તે કોઈ પણ કલર વાપરી શકાય છે. ત્રીજો અહીં મેં યલો કલર પણ લીધો છે, તો તે પણ આ રીતે વડીઓ પર થોડો થોડો એવો લગાવી લઈશું. ફૂડ કલર છે તે ફૂડ માટે એટલે કે ખોરાક માટે જ બનેલો હોય છે, તેની કોઈ ખરાબ કે સાઈડ ઇફેક્ટ હોતી નથી. માટે આ કલર તમે સહેલાઈથી વડીઓમાં કે કોઈ પણ જગ્યાએ વાપરી શકો છો. બનતી કલરફુલ વડીઓ જોઈ અને ખાવાનું મન થઈ જાય છે ને
પરંતુ હજી તો આ વડીઓ કાચી છે. અહીં આ રીતે બધા ખીચામાંથી વડીઓ બની અને તૈયાર થઈ ગઈ છે, પણ તે સુકાઈ નથી. તો પંખા નીચે તૈયાર થયેલી આ બધી વડીઓને લગભગ 2 થી 3 કલાક સૂકવ્યા પછી સેટ થયેલી વડીઓ સોફ્ટ છે, માટે પ્લાસ્ટિકમાંથી એકદમ સહેલાઈથી ઉખડી જશે. એક પછી એક બધી વડીઓને લઈ અને ડીશમાં ગોઠવી લઈશું. આ સ્ટેપ કરવું ઓપ્શનલ છે. જો તમે તડકામાં વડીઓ સૂકવી હોય ને તો ડીશમાં લેવાની કોઈ જરૂર નથી, પરંતુ મેં તો ઘરમાં સૂકવી છે, માટે આ બધી વડીઓને ડીશમાં સેટ કરી લેવાની. અહીં આ રીતે બનેલી બધી વડીઓમાંથી ટોટલ 6 ડીશ ભરી અને તૈયાર થઈ છે. આ ડીશને તડકામાં રાખી દેવાની. અહીં મેં 3 દિવસ તડકામાં રાખ્યા પછી અહીં હવે બધી વડી સુકાઈ એકદમ કડક થઈ ગઈ છે. સાઈઝમાં પણ જુઓ નાની થઈ ગઈ છે, પરંતુ આ વડીને જ્યારે આપણે તળશું ને ત્યારે એકદમ સરસ ફૂલી અને મોટી થશે. તો ચાલો હવે તળીને પણ આપણે જોઈ લઈએ કે પાપડ ખાર કે બેકિંગ સોડા વગર બનેલી આ વડીઓ ખરેખર ફરસી બનીને ફૂલે છે કે નહીં. જેના માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થયેલા તેલમાં પહેલા 3 થી 4 જ સુકાયેલી વડીઓ ઉમેરી દઈશું. લગભગ 10 સેકન્ડમાં તેલની અંદર વડીઓ તળાઈ સરસ ફૂલવા માંડશે અને ઉપર આવી જશે. નીચે સફેદ કલર અને ઉપરથી કલરફુલ આ વડીઓ તળાતા જ કલરમાં એટલી સરસ લાગે છે ને કે ના પૂછો વાત. વડી એકદમ સરસ ફૂલી ગઈ છે. સાઈઝમાં પણ જુઓ કેટલી મોટી થઈ છે. બસ તળાયેલી આ વડીઓને તેલમાંથી કાઢી લઈએ અને ડીશમાં ઉમેરતા જ આવતા અવાજ પરથી ખ્યાલ આવી જશે કે વડી ક્રિસ્પી પણ કેટલી બની હશે. ડીશ ભરી તળાયેલી વડીઓને હવે હાથમાં લઈ અને ભૂકો કરતા જુઓ ક્રિસ્પી દેખાતી આ વડી અંદરથી એકદમ ફરસી અને તુરંત જ ભૂકો થઈ જાય ને એટલી તો પોચી બની છે. અને આ વડીમાં તમે જોયું ને કે આપણે ક્યાંય પણ પાપડ ખાર કે બેકિંગ સોડાનો ઉપયોગ પણ નથી કર્યો. તો પહેલી વખતમાં જોતા જ નાના બાળકો શું મોટાનું પણ મન લલચાઈ જાય તેટલી સરસ આ વડીઓ બને છે. તો જો ઘરમાં તમને પાપડ વણવા અઘરા લાગતા હોય અથવા તો પાપડી ખાઈ અને થાકી ગયા હો ને તો નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવી કલરફુલ ક્રિસ્પી અને ફરસી આ વડી મહેમાન આવે અને તળીને રાખો ને તો પણ અલગ જ લાગે. તો એક વખત બનાવી આખું વરસ સાચવી શકાય અને એકદમ સહેલી આ નવી રીત છે. તો ચોખાની વડી હજી સુધી તમે ના બનાવી હોય ને તો એકવાર હું પર્સનલી કહીશ કે આ રીત તો તમે ટ્રાય કરજો જ. રેસિપી ખરેખર તમને ઉપયોગી લાગશે જ. અને રેસિપી જો ખરેખર ગમે ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક અવનવી ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.